क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं। हाइबोन सीमेंट, बॉन्डिंग नेशन। नमस्कार दर्शक मित्रों, सत्यनो धबकार एवा सेवन न्यूज नेटवर्क में हूँ दीप्ति मूल्य आपनू हार्दिक स्वागत करू छू। तो सौ प्रथम जो आजनी मुख्य हेडलाइन, अछत की परिस्थिति में हिम्मत हारी चुकेला खेडूते आत्महत्या वहोरी लेता तेमना परिवारजनों ने एक एक लाख नो चेक अर्पण करवा राजकोट आवेला कोंगी दिग्गजों। राजकोट अने जामनगर में 15 जेटली जगह त्राटकतु आयकर विभाग। अछत की परिस्थिति में गामडे गामडे केटल कैम्प शुरू करने निर्धार करी उल्लेखनीय कार्य करती गोंडल मार्केटयार्ड। मोरबी शहर में योजनारा भाजपना युवक सम्मेलन में सरकारी वाहनों नो गैरकायदे उपयोग कराता कांग्रेस लाल गुम। हवे जोईए समाचारों विस्तार थी। गुजरात राज्य में वरसाद खेंचाता उभी थयेली अछत की परिस्थिति, 10 जेटला खेडूते आत्महत्या वहोरी लेता कांग्रेस द्वारा तमाम मृतकों ना स्वजनों ने एक एक लाख की सहायता जाहिर कराई। हाल की अछत की परिस्थिति में खेडूतों में निराशा व्यापी हो, खेडूतो आपघात वहोरी लेता होवा छता गुजरात सरकार नहीं खेडूतों ने कोई सहाय जाहिर करती के नहीं मृतकों ना स्वजनों ने सांत्वना पाठवानो समय पण फाड़वती, त्यारे हर हमेश खेडूतों नी साथे रहनार कांग्रेस द्वारा राज्य ना तमाम मृत खेडूतों ना परिवारजनों ने रुपया एक एक लाख की सहाय जाहिर करी छे। आ सहाय ना चेक अर्पण करवा कांग्रेस ना दिग्गजों आजे राजकोट आवी पहुंच्या हता। आजे सवारे पूर्व मुख्यमंत्री श्री शंकरसिंह वाघेला, प्रदेश प्रमुख श्री अर्जुनभाई मोढवाडिया अने विधानसभाना विरोध पक्षना नेता श्री शक्तिसिंह गोहिल राजकोट सर्किट हाउसे आवी पहुंच्या बाद सौ प्रथम रैया गामना खेडूत विक्रम भिखाभाई साकरियाना परिवारजनोने मळी सांत्वना पाठवी रूपया एक लाख नो चेक अर्पण कर्यो हतो। बादमां लोधिका तालुकाना रातैया गामे अपघात वहोरी लेनार मृतक खेडूत जयपालसिंह बटुकसिंह जाडेजाना निवास स्थाने जई तेमना परिवारजनोने पण सांत्वना साथे चेक अर्पण कर्यो हतो। बादमां त्रणे कोंगी दिग्गजो धोराजी तालुकाना पाटणवाव गामे अपघात वहोरी लेनार खेडूत किशोरभाई पोपटभाई मेघाणीना स्वजनોને મળીને ચેક અર્પણ કર્યો હતો। ગુજરાતમાં ખેડૂતોએ આટલી મોટી માત્રામાં ક્યારે આપઘાત કર્યા નથી। 86 87 88 ના 3 વર્ષના દુષ્કાળમાં પણ ખેડૂતોને હાંગ અને જુસ્સો જળવાઈ રહ્યા, પરંતુ એક મહિનો વરસાદ મોડો થયો એમાં દર ત્રીજા દિવસે ખેડૂત અત્યારે આત્મહત્યા કરી રહ્યા છે। कारण के सरकार पर भरोसा उठी गयो छे अने सरकार पण एनी मददे जवाने बदले अत्यारे उत्सवों में अने यात्राओं में मस्त छे। अने एटला माटे आ खेडूत परिवारों ने मददरूप थवा माटे अमारा राष्ट्रीय अध्यक्षा श्रीमती सोनिया गांधी की सूचना थी अमे आजे ए परिवारों ने रूबरू मळी अने सांत्वना आपी छे। ए उपरांत एमने एक लाख रुपयानो चेक पण आप्यो छे। एक नागरिक तरीके पण आपणी फरज छे કે આત્મહત્યા અટકે એના માટે પગલાઓ લેવા જોઈએ। અને રાજ્ય સરકાર પાસે પણ અમે માગણી કરીએ છીએ કે એમણે તાત્કાલિક આ જે ખેડૂત પરિવારો છે જેમને પરિવારમાં આત્મહત્યા કરી છે ખેડૂતોએ, એમને 10 લાખ રૂપિયાની મદદ કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ ત્રણેય વિસ્તારોની અંદર પીવાના પાણી, ઘાસચારા અને રોજગારી એના માટે તાત્કાલિક ધોરણે તમામ પ્રકારની સહાયો આપી અને ખેડૂતો અને ખેતમજૂરોનો જુસ્સો જળવાઈ રહે એ પ્રકારના પગલાં લેવા જોઈએ। રાજ્ય સરકાર માત્ર કાગળ પર મોટી મોટી યોજનાઓ બનાવતી રહી અને કોંગ્રેસ દ્વારા સહાય જાહેર કરતી રહી, તાત્કાલિક ચેક પણ અર્પણ કરી દેવાતા રાજકીય વાતાવરણમાં ગરમાવો આવી ગયો હતો। આ ચેક અર્પણ કરતી વખતે સાંસદ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી ગોરધનભાઈ ધામેલિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા। બપોર પછી રાજકોટના સર્કિટ હાઉસમાં યોજેલી પત્રકાર પરિષદમાં કોંગી આગેવાનો ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે જે ખેડૂતોએ આત્મહત્યા વહોરી લીધી છે તેમના પરિવારને 10 લાખ રૂપિયા જેવી સહાય જાહેર કરવી જોઈએ। અગાઉ કોંગ્રેસના સમયમાં જે સુવિધાઓ લોકોને મળતી હતી તે સુવિધાઓ પણ હાલની ભાજપ સરકારે બંધ કરી દીધી છે। તાલુકા દીઠ વરસાદ માપવાના યંત્રો હતા
તે પણ હાલમાં ક્યાંય નજરે પડતા નથી। આમ ભાજપ સરકાર માત્ર ચર્ચાઓ કરી મોટા મોટા તાઇફાઓ યોજે છે, પરંતુ લોકોને ઉપયોગી કાર્ય કરતા નથી। અહેવાલ ધીરેન રાઠોડ સાથે પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ। राजकोट जिल्लाना त्रण तालुका पहला अछत में मूक्या, पाछा आवे के त्यां अछत मटी गई। हूँ हमणां ज राजकोट तालुकाना एक खेडूत भाई ने पूछतो हतो के तमारे शू भाई अछत मटी गई, शू पाक पाक सारा थई गया? अने के बे वखत बियारण वायु हतुं ए बळी गयुं छे, हालो खेतरमां कोईने पण पाक वरसादना पाणीथी बच्यो होय एवी परिस्थिति नथी, अने अछतमांथी बहार। ભૂતકાળમાં ગામડે ગામડે વરસાદ માપવાના માપિયા રહેલા ગ્રામ પંચાયત પાસે, દરેક ગામના વરસાદના આંકડા લઈ મીન જોઈ અને અછત કે નહીં અછત નક્કી થતું હતું। મેં પૂછ્યું અનેક મામલતદારોને કે ના સાહેબ, એ પ્રથા નીકળી ગઈ, તો મેં કીધું હવે તમે કેમ નક્કી કરો છો? કે સાહેબ, અમે એમ નક્કી નથી કરતા, સરકાર નક્કી કરે છે કે તમારે 130 mm બતાવવાનો કે 140, એનો રિપોર્ટ કરવાનો। ક્યાંના આધારે રિપોર્ટ કરો છો? કે ઉપરની સૂચનાના આધારે। આ પ્રકારની એક અમાનવીય પરિસ્થિતિ એ ગુજરાતમાં નિર્માણ થઈ છે। મને ગઈકાલે જાણવા મળ્યું કે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાંથી એવી સૂચના અપાઈ છે કે કોઈ આત્મહત્યા કરે તો પાક નિષ્ફળ જવાથી આત્મહત્યા કરી છે એવું ફરિયાદમાં નહીં લખવાનું। હું એક વકીલ છું અને જવાબદારીપૂર્વક કહું છું કે ક્રિમિનલ પ્રોસિજર કોડ પ્રમાણે ફરિયાદમાં ફરિયાદી લખાવે એ હકીકત જો કોઈ ન લખે તો એ પોલીસ અધિકારી એ ગુનેગાર બને છે, એની સામે કાયદેસર ઇન્ડિયન પિનલ કોડ નીચે ગુનો દાખલ થાય છે। અને આ ગુનાહિત કૃત્ય કરવાનું જો મુખ્યમંત્રી કહેતા હોય તો મુખ્યમંત્રી પણ એના એટલા જ તહમતદાર બને છે। મરતો માણસ ખોટું બોલે નહીં, ચિઠ્ઠી મૂકીને મરે છે કે મારો પાક નિષ્ફળ ગયો છે, સરકાર મદદે ઊભી નથી, હું ગળા ફાંસો ખાઉં છું। કુટુંબના સભ્યો એમ કહે છે કે પાક નિષ્ફળ ગયો માટે મૃત્યુ થયું, અને સરકાર સૂચના આપે કે કોઈએ લખવાનું નહીં ફરિયાદમાં। આનાથી વધારે ગુનાહિત બેદરકારી બીજી કશી જ હોઈ શકે નહીં। નર્મદાનું પાણી ખેડૂતના ખેતર સુધી પહોંચતું નથી। કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલા ઘરનું ઘર યોજનાના ફોર્મનું વિતરણ કરાયા બાદ ભરેલા ફોર્મ પરત સ્વીકારવાનું શરૂ। વોર્ડ નંબર 20માં ફોર્મ પરત સ્વીકારતા શૈલેષભાઈ પંડ્યા, કોંગી આગેવાન શૈલેષભાઈ પંડ્યાની આગેવાનીમાં મુકેશભાઈ પંડ્યા સહિતની ટીમ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી। શૈલેષભાઈ પંડ્યા દ્વારા ફોર્મ પરત આપવા આવતા લોકોને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવી રહ્યું હતું, અને જે લોકોને ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય, કઈ ખબર ન પડતી હોય, તેમને શાંતિથી સમજાવવામાં આવતા હતા। હિવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ। કોંગ્રેસે નિર્માણ કરેલું છે કે અમારી સરકાર સત્તા ઉપર આવશે તો ઘરના ઘર આપવામાં આવશે, તો અહીંયા અમારા વોર્ડ નંબર 20ની અંદર બધા બહેનો તેમજ ભાઈઓ વિતરણ ફોર્મ કરવામાં અહીંયા આવે છે, અને અમે પરત ફોર્મ લઈએ છીએ, અને 2500 થી 3000 ફોર્મ અમે અહીંયા આપવામાં આવે છે, એ પરત લેવામાં આવે છે। રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝાપટાથી માંડી અડધો ઇંચ વરસાદ। ગઈકાલે મોડી રાત્રે ઠંડા પવન સાથે રાજકોટ શહેરમાં વરસાદી ઝાપટું વરસી ગયું હતું, અને ત્યારબાદ આજે સવારથી જ સમગ્ર સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું,
અને છૂટા છવાયા ઝાપટા પણ પડી રહ્યા હતા। આજે બપોરે પણ રાજકોટ શહેરના અમુક વિસ્તારોમાં ઝાપટું પડી જતા લોકોએ ઠંડીનો અહેસાસ કર્યો હતો, પરંતુ ત્યારબાદ ઉકળાટનો અનુભવ થતો હતો। રાજકોટ તેમજ આજુબાજુના વિસ્તારોમાં હળવા ઝાપટાનો અનુભવ થતા ખેડૂતોમાં આશા ઉદ્ભવી હતી કે કદાચ હવે મોડે મોડે પણ મેઘરાજા મહેર કરશે ખરા અને પશુધનને પાલવવામાં વધુ મુશ્કેલી નહીં પડે। બ્યુરો રિપોર્ટ 7 ન્યૂઝ। તાજેતરમાં જૂનાગઢના બિલ્ડર લોબીમાં દરોડો પાડી કરોડોનું કાળું નાણું ઝડપી પાડ્યા બાદ રાજકોટના કોટક ગ્રુપ તેમજ તેના ભાગીદારી પેઢીઓ પર ત્રાટકતું ઇન્કમટેક્સ વિભાગ। આજે વહેલી સવારથી જ રાજકોટ અને જામનગરમાં કુલ 15 જેટલા સ્થળોએ આવકવેરાના દરોડા પડાતા ઉદ્યોગપતિઓમાં ભયનું મોજું ફેલાયું હતું। જામનગર તેમજ રાજકોટમાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન અને પેટ્રોલિયમ પેદાશોના ટ્રાન્સપોર્ટેશનમાં મોખરાનું સ્થાન ધરાવતા KM કોટકના ઘર તેમજ ઓફિસ પર સર્ચ ઓપરેશન કરાયું હતું। તેમજ જામનગરમાં બ્રાશપાટના ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓના ઘેર પણ સર્ચ ઓપરેશન હાથ ધરાતા બિલ્ડર લોબી અને ઉદ્યોગપતિઓમાં ફફડાટ ફેલાયો હતો। રાજકોટ આવકવેરા વિભાગના ડિપ્યુટી કલેક્ટર વિનોદ કુમાર તેમજ એડિશનલ ડાયરેક્ટર અતુલ જયસ્વાલ અને શશાંક દેવગઢકરની ટીમ દ્વારા આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે। રાજકોટથી KM કોટકની પેઢી પર દરોડા પાડ્યા બાદ રાજકોટમાં જ રહેતા તેમના બે ભાઈઓ ધીરુભાઈ કોટક અને રાજુભાઈ કોટકને ત્યાં પણ આવકવેરા વિભાગ ત્રાટક્યું હતું। કદાચ આવતીકાલ સુધીમાં મોટું ડિસ્ક્લોઝર જાહેર થાય તેવી શક્યતા નકારી શકાતી નથી। અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ। રાજકોટ તાલુકાના રફાળા ગામના ગ્રામજનોએ ધારાસભ્ય શ્રી પીરઝાદાની આગેવાનીમાં ગામના તળાવમાં થઈ રહેલ ગેરકાયદે કબજો રોકવા બાબતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું। રાજકોટ તાલુકાના રફાળા ગામના તળાવમાં અસામાજિક તત્વોએ કબજો કરી લેતા ગત તારીખ 30/7 રોજ રજૂઆત કરાયા બાદ કલેક્ટર તંત્ર તરફથી તાલુકા મામલતદાર તેમજ સર્કલ ઓફિસરને તેની તપાસ કરી રોજકામ કરવા હુકમ કરાયેલ અને મામલતદારશ્રી દ્વારા આજુબાજુમાં રોજકામ પણ કરવામાં આવેલ, પરંતુ હજુ સુધી તળાવની જમીનનો કબજો છોડેલ નથી, પરંતુ રફાળાથી ગઢકા તરફ જતો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને જો ગ્રામવાસીઓ આ બાબતે વાતચીત કરવા જાય તો કબજો ધરાવતા માથાભારે શખ્સો દ્વારા જ મારી નાખવાની ધમકી પણ આપવામાં આવે છે। આથી વાંકાનેર ધારાસભ્ય શ્રી પીરઝાદાની આગેવાનીમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રાજાશાહી વખતના તળાવની જમીનનો ગેરકાયદે કબજો છોડાવવા રજૂઆત કરવામાં આવી છે। જો હજુ તંત્ર દ્વારા કોઈ ઈચ્છનીય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગ્રામવાસીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચલાવશે એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી। અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ। એમના તરફથી ઓફિસરો તરફથી ખાતરી પણ આપવામાં આવી કે 3 દિવસની અંદર પ્રાંત ઓફિસર પોતે તપાસ કરી અને આને રિપોર્ટ આપશે। જો આ રિપોર્ટ ગામ લોકોના વિરુદ્ધમાં કોઈ પણ રિપોર્ટ હશે તો ગામ લોકો સાથે અમે રહી અને વધારે ઉગ્ર આંદોલને ગાંધી ચિંધ્યા માર્ગે આના અમે આંદોલન કરવામાં આવશે। શરારત ભરા બચપન જૈસે નીર જિંદગી કી, જવાની કે વો પ્યારે વાદે જૈસે નીર મજબૂત રિશ્તો કી, ગવાહ હૈ હમ જિસને આપકે રિશ્તો કો ઓર મજબૂત બનાયા, ક્યુંકી હમ રિશ્તો કા બોન્ડ મજબૂત બનાતે હૈ। હાઈબોન સિમેન્ટ, બોન્ડિંગ નેશન। કપડે ના રાખું ડાઘો, મારું લો ભાગો, હું જો વાવા જોડો કોઈને ના છોડો, સજની તો પુરુષ તું મારા સૂરજના નામ।
અરે ભાઈ આટલી ઉતાવળ શા માટે? દાદાજી ગરમ પાણીમાં નહાવાની. હા ભાઈ, આ લોકોના ઘરમાં છે ડેલ્ટા સોલાર વોટર હીટર વિથ ફોટોન ટેકનોલોજી, હાઈ ડેન્સિટી ગેલ્વેનાઇઝ્ડ ટેન્ક, હોટેલ, હોસ્ટેલ, હોસ્પિટલ, કોમર્શિયલ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ, એમએનઆરઈ અપ્રૂવ્ડ સબસિડી સાથે ડેલ્ટા સોલાર ધ ગ્રીન વોરિયર. માનસી પ્લાઝા, નાના મવા મેઇન રોડ, સૂર્યમુખી હનુમાન મંદિર પાસે, રાજનગર ચોક, રાજકોટ. મોબાઇલ નંબર 9714888800 તેમજ 9033888800. સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 સર્ટિફાઇડ મેન્યુફેક્ચરિંગ એટલે IQ ડિઝાઇન, જેમાં તમને મળશે રિવોલ્વિંગ ચેર, કોમ્પ્યુટર ચેર, ઓફિસ ચેર, કોન્ફરન્સ ચેર જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100 વધારે મોડેલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ IQ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી પલંગ ચોક, ફોન નંબર 0281-2220002 તેમજ 9852-7899-7 9277-7732-3 રાજકોટ. ચાલો આપણે સૌ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં હવા પાણીથી ફેલાતા પ્રદૂષણને રોકીએ. સમગ્ર જીવ જનાવરને શુદ્ધ પાણી, હવા અને વાતાવરણ મળે તેવા પ્રયત્ન કરીએ અને સૌરાષ્ટ્ર કચ્છના પર્યાવરણનું આપણે જતન કરીએ. આપને પર્યાવરણ અંગે કોઈ ફરિયાદ હોય તો અમારો સંપર્ક કરો. પ્રમુખ લાલજીભાઈ મહેતા, પર્યાવરણ સુરક્ષા સમિતિ, મોરબી. 49 સૂર્યોદય કોમ્પ્લેક્સ, પરા બજાર. મોબાઈલ 9857-9942. સેલ સેલ સેલ, રોયલ લોકોનું રોયલ સેલ, મનમોહક સાડીઓની વણથંભી વણઝાર એટલે કિંજલ સેલ, જ્યાં આપને મળશે કલકત્તી જરી જરદોશી વર્ક, રેશમ વર્ક, પેચ વર્ક, રાજસ્થાની બંધેજ બાંધણી, હેન્ડવર્ક, ક્રેપ સેલ, સિફોન સેલ તેમજ અવનવી ડિઝાઇનમાં સ્ટાન્ડર્ડ પિલોની પ્રિન્ટેડ સાડીઓનો ભવ્ય ખજાનો. કોટન પ્રિન્ટ તથા કોટન વર્કમાં ડ્રેસ મટીરિયલની વિશાળ રેન્જ તેમજ સ્લિમ ફિટ શર્ટ, ટી શર્ટ, જીન્સ પેન્ટ, બ્રાન્ડેડ કોટન પેન્ટ, બ્રાન્ડેડ શર્ટ, લેડીઝ જીન્સ, હેરમ, કેપરી, લેંગીઝ, ટોપ, કુર્તી, ગાઉન, નાના ભૂલકાઓ માટે ફેન્સી વેસ્ટર્ન આઉટફિટ, જીન્સ પેન્ટ, શર્ટ, ટી શર્ટ, નાઇટ વેર, ટ્રેક પેન્ટ, કેપરી અને બરમુડાનો વિશાળ ખજાનો તમારા જ બજેટમાં. તો પરચેઝ કરો કિંજલ સેલ, ભારત સેલ અને મેહોલ ડોક્ટર યજ્ઞિક રોડ, રાજકોટ. આશાપુરા ઇલેક્ટ્રોનિક એન્ડ મોબાઈલ, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક શોરૂમ આશાપુરા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ. LG, સેમસંગ, પેનાસોનિક, વિડીયોકોન, ઓનિડા વગેરે કંપનીઓના LCD, TV, ફ્રીજ, વોશિંગ મશીન, AC, DVD પ્લેયર, હોમ થિયેટર સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, LG વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય આશાપુરા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ, નીલકંઠ સિનેમા સામે, કોઠારિયા રોડ, રાજકોટ. ફોન નંબર 2372435, મોબાઈલ નંબર 9898799931. મોરબી શહેરની MM સાયન્સ કોલેજના સસ્પેન્ડ કરાયેલા પ્રિન્સિપલના સમર્થનમાં વિશાળ વિદ્યાર્થી સંમેલન, હજારો વિદ્યાર્થીઓ જોડાયા. મોરબી શહેરની શ્રી MM સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી પટેલને ટ્રસ્ટીઓ દ્વારા સસ્પેન્ડ કરી દેવાતા છેલ્લા 22 દિવસથી વિદ્યાર્થીઓ પોતાનું ભણતર અને ભવિષ્ય જોખમમાં મૂકી ટ્રસ્ટીઓ સામે લડત ચલાવી રહ્યા છે. છતાં પણ ટ્રસ્ટીઓ ટ્રસ્ટના મસ ન થતા વિદ્યાર્થીઓ સાથે વાલીગણમાં પણ રોષની લાગણી ફેલાવા પામી છે. ટ્રસ્ટીઓ સામેની લડતમાં વિદ્યાર્થીઓ દ્વારા કોલેજને તાળાબંધી, પ્રતિક ઉપવાસ, બાઇક રેલી, રામધૂન અને સૂત્રોચ્ચારો જેવા કાર્યક્રમો કરવા છતાં ટ્રસ્ટીઓએ દાદ નહીં આપતા મોરબીના સુપર માર્કેટ ચોક ખાતે વિદ્યાર્થીઓનું સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં વિદ્યાર્થીઓ સાથે
વાલીઓ પણ જોડાયા હતા. એમએમ કોલેજના એમએસસી તેમજ બીએસસીના અંદાજે 700 જેટલા વિદ્યાર્થીઓ પ્રિન્સિપાલની તરફેણમાં રહી પોતાનું ભવિષ્ય જોખમમાં મૂકી રહ્યા છે. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, મોરબી. હવે આ સાયન્સ કોલેજમાં અમારા સન વિશાલ ઘોડાસરા ભણે છે. આજે આ સાયન્સ કોલેજમાં તેમના પ્રિન્સિપાલ પી કે પટેલને સસ્પેન્ડ કર્યા છે. ત્યારબાદ વિદ્યાર્થીઓનું આજે 22 દિવસ ત્યાં શિક્ષણ કથળ્યું છે. તો આ શિક્ષણના જવાબદાર કોણ? અમારા વિદ્યાર્થીઓના પૈસાનું પાણી થાય છે, તો અમારા વિદ્યાર્થીઓનું જે શિક્ષણ કથળે છે તો એનું વહેલા તકે વહેલા સર એમનો નિર્ણય લઈ અને પી કે પટેલને આ સંસ્થાનું સુકાન સોંપવું જોઈએ. લગભગ 22 દિવસ થઈ ગયા અમારા ડોક્ટર પી કે પટેલને સસ્પેન્ડ કર્યા છે તે ટાઈમ, અને ટ્રસ્ટીઓ દ્વારા એવું છે કે એને અમને 22 દિવસ અમે બધા વિદ્યાર્થીગણ ઉપવાસ આંદોલન કરીએ છીએ. નોખા નોખા રોજ ડેઈલી અમે આંદોલન કરીએ છીએ. ઉપવાસ છે, રેલી છે, મહાસંમેલન છે, અને એ બધું કર્યા બદલ તોય પણ ટ્રસ્ટી અમને કંઈ લોકો રિસ્પોન્સ આપતા જ નથી ક્યારેય. અને જો એ સાચા હોય તો અમારે વિદ્યાર્થીઓ સામે આવે અને અમને બધાને કહે કે આ પ્રશ્ન છે, આ કારણ છે, તમારા ડોક્ટર પી કે પટેલને અમે સસ્પેન્ડ કરીએ છીએ, પણ જો એ સાચા હોય તો ક્યારે આવતા જ નથી. રાજકોટ શહેર જાણે કે ગેરકાયદે હથિયારોનું બજાર બની ચૂક્યું હોય તેમ છાસવારે ઝડપાતા હથિયાર. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે 17 વર્ષના સગીરને હથિયાર સાથે ઝડપી પાડ્યો. એક સમય એવો હતો કે અતિશય ખૂંખાર અને ગુનાહિત માનસ ધરાવતા લોકો ગેરકાયદે હથિયાર રાખતા હતા, પણ આજકાલ તો રાજકોટ શહેરમાં જાણે કે ગેરકાયદે હથિયાર રાખવાની ફેશન નીકળી હોય તેમ અવારનવાર ગેરકાયદે હથિયારો ઝડપાઈ રહ્યા છે. આ હથિયારો ગુનેગારો તો રાખતા જ, હવે તો ચોરી ચપટી કરનારા અને લુખા તત્વો પણ હથિયાર સાથે ફરતા થયા છે. આ બાબત શું સૂચવી જાય છે? શહેરના ઘનશ્યામ નગર શેરી નંબર 17માં રહેતા અને મજૂરી કામ કરતા લક્ષ્મણભાઈ મકવાણાનો પુત્ર વિપુલ ઉર્ફે બુચર અગાઉ પણ દારૂના વેપલા અંગે ઝડપાયા બાદ આજે આનંદ બંગલા ચોકમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે એસઓજીની ટીમે તેને ચેક કરવા માટે રોકતા એસઓજીની ટીમ પણ ચોકી ઉઠી હતી, કારણ કે તેની અંગ ઝડપી કરવામાં આવતા તેની પાસેથી 2 કાર્ટીઝ લોડ કરેલી પિસ્તોલ મળી આવી હતી. આથી પોલીસે તેની આગવી ઢબે પૂછપરછ કરતા તેણે આ હથિયાર સાપર વેરાવળના રાજુ નામના કોઈ હિન્દી ભાષી શખ્સ પાસેથી લીધું હોવાનું કબૂલ્યું હતું. આથી પોલીસે તેના હથિયાર અને સુઝુકી એક્સેસ પણ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. સૌરાષ્ટ્રભરમાં ફેલાયેલા યુપી અને બિહારના શ્રમિકો બહારના રાજ્યમાંથી ગેરકાયદે હથિયારો લાવી સૌરાષ્ટ્રમાં રમકડાની જેમ વેચી રહ્યા છે, એ બાબત ખરેખર ગંભીર છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. આનંદ મંગલા ચોક પાસે વિપુલ નામનો માણસ બુચર લખેલ મોટરસાયકલ લઈને નીકળવાનો, તો જાડેજા સાહેબને અમે ત્યાં વોચમાં રહ્યા. એમને 10 હીરોએ નીકળતા તેમને ભોજન કરી પકડી લીધું. એમની પાસે એક પિસ્તોલ દેશી બનાવેલી, 2 જૂતા કાર્ટીસ મળી આવે અને મોટરસાયકલ સુઝુકી મોટરસાયકલ. સૌરાષ્ટ્રમાં દુષ્કાળના ડાકલા વાગી રહ્યા છે ત્યારે રાજ્ય સરકારના બણગા ભૂલી ગોંડલ માર્કેટયાર્ડ દ્વારા ગામડે ગામડે કેટલ કેમ્પ શરૂ કરવાની સરાહનીય કામગીરી. હાલની અછતની પરિસ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા આ દુષ્કાળ જેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે મોટી મોટી જાહેરાતો કરી માત્ર કાગળ પર જ યોજનાઓ જાહેર કરવામાં આવે છે, ત્યારે સૌરાષ્ટ્રના માર્કેટયાર્ડોમાં અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટયાર્ડ દ્વારા હાલની પરિસ્થિતિમાં પક્ષાપક્ષી ભૂલી રાજકારણને કારણો મૂકી માત્ર મૂંગા અને અબોલ પશુઓની સેવા કરવાની સરાહનીય કામગીરી હાથ ધરાતા ગોંડલ તાલુકાના ખેડૂતોમાં હર્ષની લાગણી ફેલાવા પામી છે. ગોંડલ માર્કેટયાર્ડના સત્તાધારી પક્ષ ભાજપ તેમજ વિરોધ પક્ષ કોંગ્રેસના સભ્યો ચેરમેન શ્રી જયંતિભાઈ ઢોલની આગેવાનીમાં ગોંડલ તાલુકાના 82 ગામડાઓમાં કેટલ કેમ્પ ખોલવાનો નિર્ણય સર્વાનુમતે લેવાયો છે. ચેરમેન જયંતિભાઈએ જણાવ્યું હતું કે સરકારની કોઈ જાતની મદદ વગર જ 1-10 કરોડ સુધીનો ખર્ચ કરવા માર્કેટયાર્ડની તૈયારી છે. આ બાબતે આજથી જ યાર્ડના કર્મચારીઓ ગામડે ગામડે પહોંચી ઘેર ઘેરથી પશુઓની સંખ્યા વિશે માહિતી એકઠી કરવાનું શરૂ કરી દીધું છે. ગોંડલ માર્કેટયાર્ડની આ કામગીરી પરથી બીજી સંસ્થાઓએ તો ઠીક, પરંતુ સરકારે પણ શીખ મેળવવા જેવું છે. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ, ગોંડલ. એવું નક્કી કરવામાં આવ્યું છે કે ગોંડલ તાલુકાના 82 ગામની અંદર કેટલ કેમ્પો કરવા
અને પશુધનને બચાવવું, અને અમારા માર્કેટિંગ યાર્ડના 20 કર્મચારીઓ અને આજે ગામે ગામ 82 ગામનું સર્વે કરવા માટે એક ફોર્મ, જે મતદાર યાદી જેમ પ્રસિદ્ધ થાય એ પ્રકારનું એક ફોર્મ બનાવીને ઘરે ઘરે જઈને કેટલા ઢોર કોના છે, કેટલા બળદ છે, કેટલા ગાય છે અને કેટલા બીજા અન્ય ઢોરો છે એનો અભ્યાસ કરવા માટે આજથી શરૂ કરી દીધેલ છે. અને 1 કરોડથી માંડીને 10 કરોડ રૂપિયાનો સરકારી સહાયની વધારે પણ 1-10 કરોડ રૂપિયા સુધીનો ખર્ચો કરવામાં આજે ઠરાવ કરવામાં આવેલ છે. અને અમે ગોંડલ તાલુકાના પશુધન પાલકોને એક વિનંતી કરીએ છીએ કે કોઈ પણ પશુધન પાલકો, ખેડૂતો હોય, માલધારી હોય, કોઈ પશુધનને રેડું ન મૂકી દે, રઝળતા ન મૂકી દે, એને બચાવવા માટેના માર્કેટિંગ યાર્ડની આખી કમિટી સંપૂર્ણ પ્રયાસ કરી રહી છે એવી પણ સાથે સાથે અમારી વિનંતી છે. મોરબી શહેરમાં બીજેપીના યુવક સંમેલન કાર્યક્રમની તૈયારી માટે સરકારી વાહનોનો ઉપયોગ કરતા કોંગીજનો કાળઝાળ, ઉગ્ર વિરોધ. મોરબી શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવાનોનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલન અંતર્ગત ગઈકાલે મધરાતના સમયે ભાજપના ઝંડા લગાવવાની કામગીરી ચાલુ હતી. આ ઝંડા વીજ પોલ પર લગાવવામાં આવતા હતા, તેમજ ઝંડા લગાવવામાં મોરબી નગરપાલિકાના વાહનોનો ગેરકાયદે ઉપયોગ થતો હોવાનું જાણવા મળતા તાત્કાલિક કોંગ્રેસના કાર્યકરો ઘટના સ્થળે જઈ સરકારી વાહન દ્વારા ઝંડા લગાવતા અટકાવ્યા હતા. આ બાબતે કોંગ્રેસના કાર્યકરોએ મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર તેમજ ડેપ્યુટી કલેક્ટરને જાણ કરી હતી, પરંતુ કોઈ અધિકારીઓ નહીં મળતા નગરપાલિકાના હેડ ક્લાર્કે ઘટના સ્થળે આવી રોજકામ કર્યું હતું. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, મોરબી. મોરબી નગરપાલિકાની ગાડી આવતીકાલે ભાજપનો કાર્યક્રમ છે કે યુવા ભાજપનો મહાશક્તિ સંમેલન, નગરપાલિકાના તમામ વાહનોને ભાજપના બેનરો મારવા મૂક્યા. આ ગાડી ઊભી છે, એમના માણસો ઉપર ઉભા છે કે ઝંડા છોડવા માટે નીકળી છે ગાડી, અને ગાડીમાં પણ ઝંડા પડ્યા છે. ગેરેજ કમિટીના ચેરમેન અહીંયા નથી, એના સુપરવાઇઝર દીપકસિંહ, સંગ્રામસિંહ અહીંયા છે. ડેપ્યુટી કલેક્ટરને મેં ફોન કર્યો છે, તમે અહીંયા આવો, નથી આવ્યા. મામદારને ફોન કર્યો, નથી આવ્યા. ચીફ ઓફિસર નથી આવ્યા. તમામ પત્રકારો હાજર છે. મોરબીમાં તમામ લાઇટો બંધ છે, પણ ભાજપના કાર્યક્રમ માટે સરકારી મશીનરીનો ગેરઉપયોગ કરે. ગેરેજ કમિટીમાં આજ પણ એની નોંધ નથી કે આ ગાડી નંબર ક્યાં ગાડી ગઈ છે. મોરબીની તમામ લાઇટો બંધ છે, ભાજપના ખાલી ઝંડા ફેરવા નીકળ્યા છે, અને આ ગાડીની ચાવી મેં લઈ લીધી છે. કાલ 11 વાગ્યાથી ગાડીની ચાવી આપવાનો નથી. આ વસ્તુ ગોંડલની લેઉવા પટેલ છાત્રાલયનું નળ જોડાણ કાપી નાખવામાં આવતા પાલિકા પ્રમુખ અને છાત્રાલયના પ્રમુખ આમને સામને. ગોંડલ શહેરની ગુંદાળા ચોકડી નજીક આવેલી લેઉવા પટેલ કન્યા છાત્રાલયના પ્રમુખ વિઠ્ઠલભાઈ ધડુકે જણાવ્યું હતું કે છાત્રાલય તંત્ર દ્વારા પાણી પુરવઠા બોર્ડની મંજૂરી લઈને ₹54,000 ભરી કનેક્શન લેવામાં આવ્યું હતું, અને આ નળ કનેક્શન પાલિકા પ્રમુખ મનસુખભાઈએ કોઈ પણ જાતની તપાસ કર્યા વગર કાપી નાખવામાં આવતા છાત્રાલયમાં રહેતી બાળાઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અને જો આ કનેક્શન એક દિવસમાં ફરી શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન ચાલુ કરવામાં આવશે. જ્યારે નગરપાલિકા પ્રમુખ મનસુખભાઈ જણાવ્યું હતું કે જેતપુર રોડ 220 કેવી સબસ્ટેશનથી 7 ટાંકી સુધી જતી પાઇપલાઇન માત્ર ગોંડલ શહેરને પાણી આપવા માટેની છે, અને છાત્રાલય સંચાલકોએ પાલિકાની મંજૂરી વગર જ આ લાઇનમાંથી કનેક્શન લેવામાં આવ્યું છે. હેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ, ગોંડલ. ગોંડલ લેવા પટેલ કન્યા છાત્રાલયનું કનેક્શન જે કાપવાની વાત આવી છે, હકીકતની વાત છે. કારણ કે 220 કેવી પાણી પુરવઠા બોર્ડની જે લાઇન છે એને 7 ટાંકીએ ગોંડલને પાણીનો મુખ્ય જથ્થો, ગોંડલ શહેરને પાણી વિતરણ જે પૂરું પાડે છે, મુખ્ય લાઇનમાંથી આને કનેક્શન લીધેલું છે. આ કનેક્શન લીધું છે એ કોઈને પૂછ્યું નથી, અમારી મંજૂરી લીધેલી નથી, અને એને હાઇફિયા લાઇન સાથે ચેડાક કરીને ફોજદારી કૃત્ય કર્યું છે, અને આ રીતે મોટી લાઇન એટલે કે 2 લાઇનનું કનેક્શન લીધું છે. આ મારી જાણમાં આવ્યું એટલે એમને પૂછ્યું કે ભાઈ ગોંડલની 1.25 લાખની જવાબદારી, પાણી પૂરું પડે જવાબદારી પ્રમુખ તરીકે મારીશ, એને બદલે કન્યા છાત્રાલયની જો વાત કરતા હોય તો હું પણ એક લેવા પટેલ સમાજનો આગેવાન છું, મારી સાથે ઉપપ્રમુખ અશોકભાઈ પીપળિયા પણ લેવા પટેલ સમાજના આગેવાન છે. જ્યારે મહિના દિવસ પહેલાં પાણી પુરવઠા બોર્ડના અધિકારી સાથે અને આની સાથે વાત થઈ ત્યારે એમ કહેવામાં આવ્યું કે કનેક્શન અમારું ઉપરથી મંજૂર થયું છે, ત્યારે મેં એમને એમ કીધું કે ભાઈ તે કનેક્શન મંજૂર થયું છે તો અત્યારે હાલમાં જે કનેક્શન ચાલી રહ્યું છે એ કોનું? તો આ પણ એક સમાજના
અને રાજકીય રીતે અમારા આગેવાન મોરબીશ્રી જયંતિભાઈ અને જયરાજભાઈ અને અમારા સૌની લાગણીથી એક સમાજની સારી એક સંસ્થા છે માટે એ કનેક્શન એકનું હાલતું હતું એમાં હાલવા દીધું છે. કા તો કે ભાઈ દીકરીઓની એક સંસ્થા છે ભલે ચાલે, તો આ પણ ગેરકાયદેસર કનેક્શન ચાલતું હતું આમ છતાં પણ અમે ચાલવા દીધું છે. આ બીજું કનેક્શન જે બેનું મોટું કનેક્શન લીધું છે એ નગરપાલિકાને પૂછ્યા વગરનું લીધું છે. એ કનેક્શન કેટલું આપવાનું છે, કેવી રીતે આપવાનું છે, એની જરૂરિયાત શું છે, એનું અમારી સાથે એગ્રીમેન્ટ કરવું પડે. એના પૈસાની જે વાત આવે, એના બિલની વાત આવે, એની કેટલી જરૂરિયાત છે, કેવી રીતે પાણી આપવું. અત્યારે જે પરિસ્થિતિ ચાલી રહી છે દુષ્કાળની, આની અંદરથી ગોંડલ શહેરને પાણી પુરવઠો પૂરો પાડવો જોઈએ. આ પણ અમે મુશ્કેલીમાંથી પાણી આપીએ છીએ. જ્યારે આ વિવાદ થઈ રહ્યો છે ગોંડલ લેવા પડેલ કન્યા છાત્રાલયનો, તો અમારી હર હંમેશી તૈયારી છે કનેક્શન આપવાની. પણ નિયમ મુજબનું, એકનું કનેક્શન અપાતું હોય, નિયમ મુજબ આપવાની વાત આવતી હોય તો ત્યાં સુધી અમારી તૈયારી છે. બાકી સામે અપવાસની વાત આવતી હોય, ગેરકાયદેસર કરવાની વાત હોય, તો ગમે તેનું ગમે કનેક્શન નહીં છે તો એ કાપી નાખવામાં આવશે. આજે દુઃખની સાથે કહેવું પડે છે કે કન્યા છાત્રાલય અને ખાસ કરીને લેવા પડેલ સમાજને આગળ ધરીને આ માટી પગા લોકો આગળ નીકળાશ. વ્યક્તિગત રીતે આવી જાઓ, સામાં સંસ્થા લઈને બેઠા છો, લેવા પડેલ સમાજને આગળ ધરીને આ માટી પગા બાઈક આંગળાઓ આગળ લઈ ન શકાય. પટેલ કન્યા છાત્રાલયની અંદર આજુબાજુના 100 ગામડાની 1000 દીકરીઓ ભણે છે, અને એની એને એની પાણીની સુવિધા માટે સરકારમાંથી પાણી પુરવઠા બોર્ડમાંથી આપણે કનેક્શન મંજૂર કરાવ્યું હતું. એ કનેક્શન પેટે જ એની જે નિયમ મુજબની ફી થતી ભરી દીધી છે, અને સત્તાવાર રીતે કનેક્શન પાણી પુરવઠા બોર્ડે આપણને આપ્યું છે. દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.